જાતી હોય થર્ડ આઈમાં એવું ફીલ થયું. યસ, વેરી ગુડ. મને છે ને હાથમાં ને એમ કંઈક પગમાં ને એવું કંઈક એમ થતું હતું. હવા આવતી હતી ને તો મને એમ થતું કે આ તો અવાજ આવે પણ એનર્જી આવતી હતી. અરે વાહ, વેરી ગુડ. જ્યારે મેડિટેશન કરતી હતી ત્યારે હાથમાંથી આમ કંઈક એનર્જી થતી હોય ને થર્ડ આઈમાં એવું ફીલ થતું હતું. યસ, વેરી ગુડ. બંને હાથમાંથી એનર્જી આવે. વેરી ગુડ. ઓકે, વેરી ગુડ. મને એવું ફીલ થયું કે છે ને પૂરા બોડીમાંથી આઈસની થર્ડ આઈમાં એનર્જી જાતી હતી ને અને હાથમાં છે ને એક કરંટ લાગ્યો. યસ, વેરી ગુડ. જ્યારે મેડિટેશન કરતી હતી ત્યારે મને લાગતું હતું કે મારા હાથમાંથી એનર્જી. વેરી ગુડ. જ્યારે મેડિટેશન કરતો હતો ત્યારે મને કેસરી કલરનું કંઈક મેડિટેશન કેસરી કલરનું દેખાતું હતું. કેવા કલર? કેસરી કલર. Orange. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. યસ, વેરી ગુડ. જ્યારે મેડિટેશન કરતો હતો ને લાસ્ટમાં મને એવો પિક્ચર દેખાડ્યો કે એમાં જ્યાં બાર ગાર્ડનમાં બેઠીને બીજી જગ્યાએ બીજી જગ્યાએ સીનરી છે. સીનરી છે. આપણે જો બેસીને મેડિટેશન કરવું. વેરી ગુડ. ખૂબ જ સરસ. યસ. મેડિટેશન કરતો હતો ને ત્યારે મને હાથમાં કંઈ કરંટ જેવું લાગતું હતું પણ એ એનર્જી જતી હતી મારા થર્ડ આઈમાં. વેરી ગુડ. યસ. જ્યારે મેડિટેશન કરતો હતો ને તે હાથમાં વાઇબ્રેશન થાય મને લાગ્યું કે પવન આવે છે અને એ એનર્જી હતી. યસ, વેરી ગુડ. જ્યારે મેડિટેશન કરતો હતો ને ત્યારે પગમાં ને હાથમાંથી થર્ડ આઈમાં એનર્જી જતી હતી. યસ. જ્યારે મેડિટેશન કરતો હતો ત્યારે મને મારા માઇન્ડમાં ડિફરન્ટ ટાઈપ્સ ઓફ વેવ્સ ફીલ થઈ. જેમ કે ડિફરન્ટ